જો વિદ્યાર્થી 5 પદાર્થો જો sin થીટા વત્તા cos થીટા બરાબર p એટલે કે આપણે જે સાબિત કરવાનું છે એમાં p બરાબર શું લેવાનું છે sin થીટા વત્તા cos થીટા પછી સાબિત કરવાનું છે q બરાબર શું લેવાનું છે જો તો sec થીટા વત્તા cos થીટા તો સાબિત કરો કે q ગુણ્યા p વર્ગ માઈનસ 1 બરાબર 2p તો પહેલા ડાબી બાજુ લઈ લો બહુ મજાનો દાખલો છે બહુ સરળ દાખલો છે આવો કોઈ પણ દાખલા હોય હું તમને બે દાખલા ગણાવું છું તો આ રીતે તમે ગણી શકો એટલે ખાલી આ ડાબી બાજુ લઈ લો એની પછી જે કિંમત આપે તો આગલા દાખલામાં પહેલે p ની કિંમત આપેલી તે p ની કિંમત મૂકતા આમાં ડાબી બાજુમાં અજ્ઞાતમાં p ની q 2 છે તો p ની કિંમત આપી આપણે sin થીટા વત્તા cos થીટા q ની કિંમત આપી sec થીટા વત્તા cos થીટા મૂકી દો ડાબી બાજુ લઈ લો હું છે જો તો q ગુણ્યા p વર્ગ માઈનસ 1 જો તો ડાબી બાજુ હું છે q ગુણ્યા p વર્ગ માઈનસ 1 પછી લઈ લો q એટલે હું છે જો તો sec થીટા વત્તા cos થીટા ગુણ્યા p વર્ગ જો તો p નો વર્ગ એટલે લઈ લો p બરાબર હું છે p બરાબર જો તો q બરાબર sec થીટા ગુણ્યા cos થીટા પછી p નો વર્ગ હશે તો p બરાબર હશે જો sin થીટા વત્તા cos થીટા નો વર્ગ માઈનસ 1 લઈ લીધી આપણે ડાબી બાજુ જો તો બહુ મજાનો દાખલો છે નમન તમારે સીધો જવાબ મળી જાય છે અમે 2 ગુણ્યા p અમે જમણી બાજુ પર મળી જાય 2 ગુણ્યા p એટલે 2 ગુણ્યા કૌંસમાં sin થીટા વત્તા cos થીટા એટલે આપણે લખીને છું 2 ગુણ્યા p જો તો ખાલી કિંમત મૂકી દેવાની છે સાદો રૂપ આપ્યો સીધો જવાબ આવી ગયો q ડાબી બાજુ શું છે q ગુણ્યા કૌંસમાં p વર્ગ માઈનસ 1 q ની કિંમત મૂકી દીધી sec થીટા વત્તા cos થીટા કૌંસમાં p નો વર્ગ એટલે sin થીટા વત્તા cos નો વર્ગ માઈનસ 1 હવે જો આમાં એક કામ કરો sin cos માં ફેર દો sec થીટા એટલે શું લખી શકાય આપણને ખબર છે 1 ના છેદમાં cos થીટા વત્તા cos થીટા એટલે શું લખી શકાય 1 ના છેદમાં sin થીટા ખબર છે ને cos sec થીટા એટલે 1 ના છેદમાં cos થીટા અને cos sec થીટા એટલે 1 ના છેદમાં sin થીટા બીજા કૌંસમાં આનો વર્ગ લઈ લો હવે સગડે કૌંસ ની જગ્યાએ સીધો નાનો કૌંસ લઈ લો sin થીટા વત્તા cos થીટા નો વર્ગ કારણ કે p નો વર્ગ છે જો અહીંયા p નો વર્ગ એટલે p બરાબર છે sin થીટા વત્તા cos થીટા લઈ લો કૌંસમાં બે પછી નાખા કૌંસ પર પહેલા પદ નો વર્ગ એટલે sin વર્ગ થાય એ વર્ગ પછી મધ્યમ પદ પ્લસ તો પ્લસ સૂત્ર હું કે a પ્લસ b નો વર્ગ એટલે પહેલા પદ નો વર્ગ પછી મધ્યમ પદ પ્લસ તો પ્લસ અને મધ્યમ પદ માઇનસ વર્ગ હું કે આપણે માઇનસ 2 ગુણ્યા પહેલો પદ ગુણ્યા બીજો પદ એટલે શું થશે 2 sin થીટા ગુણ્યા cos થીટા sin θ વત્તા cos θ બરાબર છે અહીંયા 2 વધ્યા અને ગુણ્યા sin θ વત્તા cos θ
લાવવાનો છે માં 2 ગુણ્યા 2 છે તો 2 તો જોતા છે ગુણ્યા 2 આ 2 ની કિંમત છે જો તો રકમમાં 2 જે આપણે આપેલા છે જો 2 ગુણ્યા 2 હોવા જોઈએ કારણ કે જવાબ સાબિત કરવાનો છે માં જો અમે 2 2 લાવવાનો છે તો 2 ગુણ્યા 2 ની કિંમત જ હોય છે તો p બરાબર ઉમાય તો જો sin થીટા વત્તા cos થીટા તો લખી શકાય p એ કૌંસ માં લખો બને કૌંસ માં લખો કારણ કે sin થીટા વત્તા cos થીટા બરાબર p લઈ લીધા 2 ગુણ્યા 2 બરાબર 2p મળી ગયા એટલે કઈ બાજુ મળી ગઈ જો જમણી બાજુ મળી ગઈ જો આપણે ડાબી બાજુ લીધી હતી q ગુણ્યા p વર્ગ માઈનસ 1 અને અમે આપણે જમણી બાજુ મળી ગઈ 2p જો તો વિદ્યાર્થી ખરેખર સેમ મજાના દાખલા તો આજના વિડિયો લેક્ચરમાં મેં તમને પહેલા કોટિકોણ વિશેના ત્રિકોણમિતિ ગુણોત્તરના દાખલા ને 90 માઈનસ 1 90 માઈનસ 2 બરાબર છે અને પછી બે દાખલા આવા દાખલા પહેલામાં p ની કિંમત આપેલી હતી આ બીજા દાખલામાં p ની q 2 ની કિંમત આપેલી હતી ને આપણે 2p અમે સાબિત કરવાના કીધા હતા તો પહેલા ખ્યાલ પડે ડાબી બાજુ લઈ લો q કૌંસમાં p વર્ગ માઈનસ 1 q ની કિંમત મૂકી દો p નો વર્ગ p બરાબર sin થીટા વત્તા cos નો વર્ગ માઈનસ 1 સાદરૂપ આપી દો તો તમને અમે જે તમારે જે જવાબ મળશે એ લાવવાના સહી સાબિત થઈ જાય તો વિદ્યાર્થી આવા દાખલા પણ પરીક્ષામાં પૂછી શકે છે